ટ્વિસ્ટ ઓફ ટેસ્ટમાં તમારું સ્વાગત છે। હું છું રમેશ। આજે ફરી એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ। બર્ગર ફેક્ટરી। આ બર્ગર ફેક્ટરી છે તો આ બર્ગર બનાવે છે एकदम अलग अलग वेरायटी, एकदम यूनिक છે। ગોવામાં આમની ઘણી બધી આઉટલેટ છે, ઘણી બધી બ્રાન્ચ છે આમની। ઇંગ્લિશ નથી આવડતું, જસ્ટ ટ્રાય કરી છે આપણે। તો આમની ઘણી બધી બ્રાન્ચ છે, તો એમાંની એક બ્રાન્ચ છે આ નેરુલમાં છે। નેરુલમાં લોકેશન નાખશો બર્ગર ફેક્ટરી, તો જેને વધારે બર્ગર ગમે છે એટલે કે આપણું દાબેલી, ગુજરાતીમાં દાબેલી કહીને બસ આ લોકોએ કોપી કરીને એનું બર્ગર બનાવી દીધું અને ભાવ થોડોક વધારી દીધો। તો આપણે એના આઉટલેટે આવી ગયા છીએ। એ આઉટલેટ છે તો અંદર રેસીપી આપણને શૂટ કરવાની મનાઈ કરી છે, બિલકુલ મના કરી દીધી। આપણે ગમે આ વિડીયો બનાવવા જાઉં છું તો પરમિશન લઈને જ બનાવું છું, વગર પરમિશન હું બનાવતો નથી। તો આપણે એનું આઉટલેટ છે એનો વિડીયો લેશી અને પછી બર્ગર કેવું છે એકચ્યુઅલમાં ટેસ્ટ, મેં તો ઘણી વાર ખાધેલું છે પણ તમને બતાવીશ કે આનું બર્ગર અહીંયાનું કેવું ટેસ્ટ છે, એકદમ યુનિક છે। આપણી ચેનલમાં બધી યુનિક વસ્તુ જ લાવી છે। ચાલો તો તમને આઉટલેટ બતાવવા લઈ જાઉં છું। તો વિડીયોમાં તમે આગળ જોયું હશે કે આઉટલેટ આ લોકોનું કેવું છે, બર્ગર ફેક્ટરી। આ જે છે નેરુલમાં છે, તો યંગસ્ટર માટે તો ખાસ બહુ યુનિક જગ્યા છે, એકદમ મસ્ત। તો આ બર્ગર ફેક્ટરી છે નેરુલમાં છે, એકદમ અમેઝિંગ જગ્યા છે, બહુ સારી છે। તમને એમ લાગે કે હું જંગલમાં છું ભાઈ। જો ખબર છે શું છે, ફાણસ, જે ફાણસ કહે ને એ ફાણસ છે આ। તો આવી જગ્યા ક્યાં મળે ભાઈ, તમને ગોવામાં જ આવી જગ્યા મળશે ભાઈ। ડ્યુટી ખતમ કરીને આવ્યો છું, ઓન ડ્યુટી હતો, કામ પૂરું કરીને આવ્યો છું એવું નથી। અમારું કંપનીનું નામ છે લક્ઝરી સ્ટેજ, એમાં હું વર્ક કરું છું એઝ અ મેનેજર તરીકે। તો ગોવામાં ભાઈ ડિફિકલ્ટ છે, હિન્દી તો અહીંયા લોકો થોડુંક અલગ જ બોલે છે એટલે થોડુંક, અને આપણે તો હિન્દીને છત્રીનો આંકડો એ તો ઠીક, ઇંગ્લિશ તો રહેવા જ દો ભાઈ। સમજી જાય બધું, બોલીએ જાય, પણ આપણને સમજાઈ જાય ને એને સમજાય એટલું બસ। તો એટલીસ્ટ એક 5 મિનિટ થઈ ગઈ ઓર્ડર આપીને। Later, several months later, thousands of tears later, 16 paranoia-filled days later, 6 hours later. બસ હવે તૈયારી છે આવવાની, બસ ફટાફટ આવી જાય એટલે તમને બર્ગર દેખાડું કે કેવું છે બર્ગર ફેક્ટરીનું બર્ગર। કોપીરાઇટ 99% તો લાગશે જ, કેમ કે પાછળ મ્યુઝિક ચાલુ છે એટલે કોપીરાઇટ લાગશે। આપણે આ ઓર્ડર કર્યું હતું પેશન ફ્રૂટનું ક્રશ છે આમાં, એટલે કે પેશન ફ્રૂટ એક ફ્રૂટ છે, એક ચાઇનીઝ ફ્રૂટ, ચાઇનીઝ આમાં પણ ચાઇનીઝ તો એક ચાઇનીઝ ફ્રૂટ છે પેશન ફ્રૂટ, તો શરીર માટે બહુ હેલ્થીકારક હોય છે એ, તો આપણે ઓર્ડર કરેલું। આ લોકોની એક સુવિધા સારી છે, સેનિટાઈઝર, અને આ છે મસ્કીટો સ્પ્રે, મસ્કીટો। અરે ભાઈ ઇંગ્લિશની વાત કરીને હું પોતે થોડાક શબ્દ ઇંગ્લિશમાં બોલું છું। આ મચ્છર માટે છે, કેમ કે અહીંયા મચ્છર સાંજે આ લોકોની આઉટલેટ છે એટલે આવી જગ્યા હશે એટલે મસ્ત મચ્છર તો 100% રહેવાના જ છે। તો એ લોકોએ મચ્છર માટે આ ઓડોમોસ સ્પ્રે છે, બ્રાન્ડિંગ નથી કરતા ઓડોમોસની, તો આ સ્પ્રે લગાવી શકો છો। એ શું છે તો પેશન ફ્રૂટ જ્યુસ આવી ગયું છે, બસ હવે બર્ગરનું વેઇટિંગ છે। તો મસ્ત લાગે માણસ, આ
ગોવામાં મોસ્ટ ઓફ જગ્યાએ તમને કાજુના ઝાડ, ફણસના ઝાડ, નારિયેલ તો બધી જગ્યાએ જોવા મળશે. અને એનાથી વધારે તમે જો આ સિઝનમાં તમે આવશો ને મે એપ્રિલમાં, તો તમને રોડ ઉપર એને રોડ ઉપર કેરી જોવા મળશે. એટલે રોડ ઉપર એટલે ઝાડમાંથી નીચે પડી જશે નીચે એવી કેરીઓ તમને ઘણી બધી રસ્તામાં તમને જોવા મળશે. ગોવામાં આ મોસ્ટ ઓફ બધા ઝાડ છે ને એ બધા કોમન છે. એક ફાનસ, નારિયેલનું ઝાડ, કેરીનું ઝાડ અને કાજુનું ઝાડ એ તમને મોસ્ટ ઓફ બધી જગ્યાએ તમને જોવા મળશે. અહીંયા ગુજરાતની જેમ બાવળ નથી. મજાક કરું છું, બાવળિયા અહીંયા પણ છે. બર્ગરના હવે 10 મિનિટ થઈ ગયા છે, હજી નથી આવી, પણ પેશન ફ્રૂટની એક ચુસ્કી લઈ લઈ. एहे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना. नहीं હાર્ટ પેશન્ટ જે હોય છે એના માટે બહુ સારું હોય છે. હું હાર્ટ પેશન્ટ નથી, એકદમ નેચરલ ટેસ્ટ છે, એકદમ નેચરલ. Pair of pants later. 12 o'clock midnight. 1 hour later. 2 hours later. 3 hours later. few minutes later. એક ઘણા ટાઈમ પછી આપણને 10 મિનિટમાં મને ઓર્ડર આપી દીધો. તો હર વિડીયોની જેમ ફાઇનલી આપણું બર્ગર આવી ગયું છે. 100% વેજ છે. આની સાથે બટેકાની ચિપ્સ આપી છે, એકદમ મસ્ત છે. કુરકુરા બટેકા છે અને આ મિયોનીઝ છે. આમાં આઈ થિંક એકદમ મસ્ત છે. આપણે ઓર્ડર કર્યું હતું સ્પિન્ચ એન્ડ મશરૂમ બ્લુ ચીઝ, તો એકદમ મસ્ત છે. આમાં ઘણા લોકો કોમેન્ટ કરશે 100%. એક તો મારો ભાઈ જ છે, જરૂર વિડીયો જોઈને કોમેન્ટ કરશે, કંઈક તો લખશે જ 100%. અને આ બર્ગર છે બહુ સાઇઝમાં મોટું જ છે. તમે જુઓ હાથ તો કરીબન આ એક જણાથી ખવાશે નહીં. મારાથી ખૂટે છે કે નહીં મને નથી ખબર, નહીં તો પાર્સલ. અહીંયા બર્ગરની સાથે આ લોકોનું કામકાજ સારું છે. જો આ ચિપ્સ છે એકદમ કુરકુરા, દેખો અવાજ પણ આવશે તમને. તો આની સાથે મિયોનીઝ ચટણી છે, તો આમાં ડીપ કરો અને ખાઓ. તો આ રીતે આમનું કાંક બર્ગર છે. અંદર ટોપિંગ નાખેલું છે ચીઝ, એકદમ તમે જુઓ. ઓહો, અને જોઈને તો દાબેલી યાદ આવે ભાઈ, 100%. આપણા ગામડાના લોકો જોશે અત્યારે તો એ લોકો પણ એજ્યુકેટ થઈ ગયા છે ભાઈ, યુટ્યુબમાં ધમાલ મચાવે છે. તો જો એકદમ ભરપૂર અંદરથી મસાલા બધા નાખેલા છે, ઓનિયન, ચીઝ, બીટ વગેરે. વેજ બર્ગર છે. તો આ લોકો આની જે બ્રેડ છે એ લોકો ખુદ બનાવે છે. તો હું હવે મારાથી રાહ નથી જોવાતું, હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવું છે. અભી મજા આયેગા ના ભીડ. એક બાઈટ આ તમારા બધાય માટે. તમે ખાશો ને એમ મોઢામાં એક કેમ બોલવો, એક બોમ્બ ફૂટે તો એક બ્લાસ્ટનો અવાજ આવે. જેમ તમે આનું બાઇટ લેશો ને એટલે એક અંદર એક મોઢામાં બ્લાસ્ટ થશે. એમાં બટર અને ચીઝ ઠંડી બાજુથી ફેલાઈ જશે. પાછળ મ્યુઝિક વાગે છે, કાંઈ વાંધો નહીં, કોપીરાઇટ થાય તો થવા દો. આમાં બટર અને ચીઝ એટલું છે ને કે વાત જ ન પૂછો. ખાતા ખાતા હું ભૂલી ગયો કે મારે રિવ્યૂ પણ આપવાનો છે. રિવ્યૂ તો હવે શું, તમે આવો ત્યારે ખાજો, તમને પણ એનો ટેસ્ટ ખબર પડી જશે. આવું બર્ગર તમને ગોવામાં જ ખાવા મળશે ભાઈ, ક્યાંય તમને આવું બર્ગર ખાવા નહીં મળે. ગોવામાં જ મળશે તમને આવું બર્ગર ખાવા. જુઓ તમે ખાલી એનું સ્ટફિંગ જુઓ એનું, તમે બટરથી તો ફૂલ નવડાવી દીધું અંદરથી, ફૂલ બટર ચીઝ, અલ્ટિમેટ.
એક ઓર બાઈટ લઈ. સોફ્ટ, એકદમ સોફ્ટ છે ભાઈ. જે લોકો માવા ખાય છે ને એને સ્પેશિયલી કહી દેજો અહીંયા કે ચમચી કોક કાંટાવાળી ચમચી આપી દઈએ અને છરી આપે કટ કરવા માટે, કેમ કે જે માવા ખાય છે ને એ લોકોના મોઢામાં નહીં જાય. મજાક કરું છું. એકદમ સોફ્ટ છે, આરામથી વહી જશે, આખું બર્ગર ખવાઈ જશે. વર્લ્ડ વોર થર્ડ તમારા મોઢા અંદર થશે. હકીકતમાં તમે આવો તો આને જરૂર ટેસ્ટ કરજો, જરૂર ટેસ્ટ કરજો. તો હવે હું આ બર્ગરને સમાપ્ત કરીશ. વિડીયો એની પહેલાં હું સમાપ્ત કરી દઉં છું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને જે ગોવા આવે છે એને આ વિડીયો જરૂર બતાવજો કે ભૈયા ગોવામાં યુનિક ફૂડ ક્યાં ક્યાં મળે છે. બરાબર, સારી જગ્યાએ આઉટલેટ તમે જોયું જ છે આનું, બર્ગર ફેક્ટરી, અમેઝિંગ બર્ગર. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ફરીથી આપણે જલ્દી એક નવા વિડીયો સાથે આવશી. ત્યાં સુધી તમે વિડીયો એને એન્જોય કરો. मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं. ચીઝ. આવજો. જય હિન્દ, જય ભારત.